હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ ભાત. તો ફ્રેન્ડ્સ, ખાટી મીઠી દાળ સાથે એકદમ છૂટા છૂટા ભાત પણ બનાવવાના છે અને નાની નાની બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરેલી છે. તો દાળ ભાત જો તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. અને આ રીતે દાળ ભાત બનાવી લીધા ને તો લગ્ન પ્રસંગના દાળ ભાતનો સ્વાદ પણ તમે ભૂલી જશો. એટલી મસ્ત દાળ તૈયાર થશે અને ભાતનો એક એક દાણો આ રીતે છૂટો તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ખાટી મીઠી દાળ અને છૂટા છૂટા ભાત. ગુજરાતી દાળ ભાત બનાવવા માટે અહીંયા મેં અડધી વાટકી તુવેર દાળ લીધેલી છે અને એની સાથે 1 વાટકી બાસમતી ચોખા લીધા છે. અત્યારે આપણે 4 વ્યક્તિ માટે દાળ ભાત બનાવી રહ્યા છીએ, તો 1 વાટકી અને અડધી વાટકી માપ પરફેક્ટ છે. પણ જો તમે 1 વ્યક્તિ માટે દાળ કે ભાત બનાવતા હોય ને તો મુઠ્ઠીનો માપ સેટ કરી લેવાનું. 1 મુઠ્ઠી દાળ કે 1 મુઠ્ઠી ચોખા ઓળશો ને એટલે તમે 1 વ્યક્તિ માટે દાળ ભાત તૈયાર કરી શકશો. તો અત્યારે દાળ અને ચોખા આપણે સરસ ધોઈ લેવાના છે. દાળ સરસ ચોળીને ધોઈ લેવાની, જેથી ઉપર લાગેલું ઓઇલ બધું દૂર થઈ જાય અને દાળ સરસ ચોખ્ખી થઈ જાય. અહીંયા તમે જુઓ કે દાળને આ રીતે હાથેથી ચોળીએ છીએ ને તો દાળ ઉપર રહેલું પાણી ડોળું થઈ જાય છે. હવે આ પાણી અલગ કરી અને વધારે 2 પાણીથી આપણે દાળ ધોઈ લેશું. વધારે 2 પાણીથી દાળ ધોઈ લીધી છે. હવે આ દાળ પલાળવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું. ગરમ પાણીથી તમે દાળ પલાળશો ને એટલે દાળ ઝડપથી સોફ્ટ થઈ જશે અને તમારે કુકરમાં સીટી પણ વધારે નહીં કરવી પડે. હવે દાળ ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું અને ચોખા ધોઈ લેશું. ચોખા પણ સરસ આ રીતે ધોઈ લેવાના, પણ ચોખા ધોવામાં હાથને પ્રેશર નથી આપવાનું. બાસમતી ચોખા છે, વધારે હાથને પ્રેશર આપશો ને ચોખાના ટુકડા થઈ જશે. એટલે આ રીતે હળવા હાથે તમે કરશો ને એટલે ચોખા ઉપર રહેલો બધો જ પાવડર દૂર થઈ જશે. આ પાણી કાઢી નાખશું અને વધારે 1 પાણીથી ચોખા ધોઈ લેશું. હવે ચોખા પલાળવા માટે આપણે નોર્મલ ઠંડા પાણીનો જ ઉપયોગ કરવાનો છે. આરોનું કે માટલાનું પાણીનો ઉપયોગ કરી શકો છો. દાળ અને ચોખા સાઈડમાં રાખી દેશું અને એની સાથે જ આપણે સિંગદાણા પણ પલાળી લેશું. પલાળેલા સિંગદાણા હશે ને તો દાળ સાથે સરસ બફાઈ જશે. સિંગદાણા પલાળવામાં પણ આપણે નોર્મલ પાણીનો જ ઉપયોગ કરશું. સિંગદાણા પણ ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. આગળની પ્રોસેસ આપણે અડધી કલાક પછી કરશું. દાળ ચોખા પલાળ્યાને અડધી કલાક થઈ ગઈ છે અને અહીંયા જોઈએ તો ચોખા સરસ સોફ્ટ થઈ ગયા છે. એટલે ચોખાને આપણે નોર્મલ પાણીમાં પલાળવાના, ગરમ પાણીમાં નથી પલાળવાના. અહીંયા તમે જુઓ, હાથેથી કટ કરતાં ચોખાનો દાણો એકદમ આરામથી કટ થઈ જાય છે. ચોખા સાઈડ પર રાખી લઈએ અને હવે પલાળેલી દાળ જોઈ લઈએ. તો અહીંયા તમે જુઓ કે દાળ ફૂલી અને ડબલ થઈ ગઈ છે અને દાળનો દાણો પણ હાથેથી તમે કટ કરો ને તો આરામથી કટ થઈ જાય છે. માત્ર અડધી કલાકમાં દાળ સરસ પલળી જશે. અહીંયા તમે જુઓ કે દાળ અડધી તો આપણી પલળી અને સોફ્ટ થઈ ગઈ છે. હવે આ દાળને આપણે માત્ર 2 સીટી કરશું ને ત્યાં જ દાળ બફાઈ જશે. આ રીતે પલાળી અને દાળ ચોખા કરશો ને એટલે તમારો ગેસ અને સમય બંનેની બચત થશે. હવે દાળ ભાત બનાવી લઈએ. તો દાળ કુકરમાં જ બાફવાની છે. ગેસ પર કુકર મૂકેલું છે. કુકરમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. કુકરમાં ઉમેરેલું પાણી ગરમ થઈ ગયું છે. તો જે પલાળી રાખેલી દાળ છે ને એમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી નાખ્યું છે અને પલાળેલી દાળ આપણે કુકરમાં ઉમેરી દઈશું. હમણાં કુકરનું ઢાંકણ ઢાંકવાની ઉતાવળ કરવાની નથી. પાણીમાં એક ઉફાણ આવવા દેશું. અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં કુકરમાં રહેલું પાણી ઉકળવા માંડ્યું છે અને દાળ ઉપર આ રીતે સફેદ ફીણ થઈ ગયા છે. ઘણા લોકોને એવો પ્રોબ્લેમ હોય છે કે દાળ ભાત ખાઈને તો ગેસ થાય ને કાં એસિડિટી થતી હોય છે. ગેસ અને એસિડિટી થવાનું કારણ છે આ દાળ ઉપર રહેલા ફીણા. આ દાળ ઉપર રહેલું જે ફીણ છે ને કાઢી નાખશો ને એટલે ક્યારેય પણ દાળ ભાત ખાવાથી તમને એસિડિટી કે ગેસનો પ્રોબ્લેમ નહીં થાય. તો આ રીતે ચમચાની મદદથી ઉપર થયેલા બધા જ સફેદ ફીણ કાઢી લેશું. તો થોડી વારમાં અહીંયા તમે જુઓ કે દાળ પર રહેલા બધા જ સફેદ ફીણ આપણે કાઢી લીધા છે. હજી થોડી વાર દાળને આ રીતે આમ પાણી સાથે ઉકાળશું ને એટલે દાળ પર રહેલું બધું જ આ રીતના મેલ હશે એ નીકળી જશે અને તમને ગેસ એસિડિટી પણ બિલકુલ નહીં થાય. દાળ સાથે જ અત્યારે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું અને ચપટી જેટલી હળદર ઉમેરી દઈશું.
મીઠું અને હળદર દાળ બાફવામાં ઉમેરી દેશો ને એટલે દાળનો કલર એકદમ સરસ આવશે અને મીઠાના હિસાબે દાળ ઝડપથી બફાઈ જશે. દાળને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે અત્યારે જ આપણે 3 લવિંગ ઉમેરી દેશું, 1 ટુકડો તજ અને 1 તમાલપત્ર ઉમેરી દેશું. તમે કહેશો કે ખડા મસાલા અત્યારથી, પણ આ રીતે ખડા મસાલા દાળ સાથે બાફવાથી ખડા મસાલાની એકદમ સરસ ફ્લેવર દાળમાં આવી જશે. અને હવે ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં માત્ર 2 જ સીટી કરશું. 2 જ સીટીમાં તમારી દાળ એકદમ મસ્ત બફાઈ જશે. હવે આ દાળ બફાય ને ત્યાં સુધીમાં આપણે સાઈડમાં ભાત પણ બનાવવા મૂકી દઈએ. આ બાજુ ભાત બનાવવા માટે ગેસ પર આપણે કડાઈ મૂકેલી છે. કડાઈમાં પાણી ઉમેરશું. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી કડાઈમાં ઉમેરેલું પાણી ઝડપથી ઉકળી જાય. થોડી વારમાં કડાઈમાં જોઈએ તો કડાઈમાં ઉમેરેલું પાણી સરસ ઉકળી ગયું છે. હવે પાણી સાથે જ થોડા ગાજરના ટુકડા ઉમેરશું. તમે વટાણા પણ ઉમેરી શકો છો, પણ ગાજર ઉમેરવાથી પણ ભાતનો દેખાવ બહુ સરસ આવે છે. અને હવે પલાળેલા ચોખામાંથી એક્સ્ટ્રા પાણી કાઢી નાખ્યું છે એ ચોખા પણ આપણે કડાઈમાં ઉમેરી દઈએ. ભાત બનાવવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આંધણ એકદમ સરસ ઉકળી જાય ને પછી જ ચોખા ઉમેરવાના. પાણી સરસ ઉકળેલું હશે ને તો તમારા ચોખા ઝડપથી કૂક થશે, પણ જો પાણી સરસ ઉકળ્યા વગર જ તમે ચોખા કડાઈમાં ઉમેરી દેશો ને તો ચોખાને કૂક થતાં વધારે સમય લાગશે અને ચોખાના તમારે 2 ટુકડા થઈ જશે. હવે ઘણી જગ્યાએ તમે જોયું હશે કે દાળ ભાત ખાવા ટાઈમે દાળ ભાત ફીકા લાગતા હોય છે, તો અત્યારે ભાત સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું. થોડું મીઠું ઉમેરવાથી ભાત થોડા ખારા થશે, પરિણામે તમે દાળ ભાત ખાશો ને ત્યારે તમને બિલકુલ ફીકા નહીં લાગે. બધું જ સરસ મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને ભાતને સરસ બફાવા દેશું. ભાતનું આંધણ સરસ ઉકાળી લીધેલું અને પછી આપણે ચોખા ઉમેરેલા છે એટલે અત્યારે તમારે ભાત ઉપર ઢાંકણ ઢાંકવાની જરૂર નથી. જો ભાત ઉપર અત્યારે ઢાંકણ ઢાંકી દેશો ને તો ભાત એકદમ ઉભરાવા માંડશે, એટલે ભાતને આ રીતે આપણે ખુલ્લા જ ચડવા દેશું જેથી એકદમ છૂટા અને સ્વાદિષ્ટ ભાત તૈયાર થાય. હવે અહીંયા તમે જુઓ કે ચોખા આપણે પાણી સાથે ઉમેર્યા ને તરત જ આ રીતે ઉપર ફીણ થવા માંડ્યા છે, તો ભાત ઉપરથી પણ આ ફીણ આપણે અલગ કરી લેવાના છે. થોડી વાર ભાતને આપણે હાઈ ફ્લેમ ઉપર આ રીતે બફાવા દેશું, પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેશું. ભાત બાફવા મૂક્યાને 5 જ મિનિટ થઈ છે અને અહીંયા તમે જુઓ કે 5 જ મિનિટમાં ભાત એકદમ સરસ કૂક થઈ ગયા છે. આ ભાતને આપણે માત્ર 80 થી 90% જેટલા જ કૂક કરવાના છે. 100% તમે કૂક કરી લેશો ને તો આ ચોખા એકબીજા સાથે ચીપકી જશે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલા ભાત ઓસાવી લેશું. તો અહીંયા કાણાવાળી ચાયણી રાખેલી છે તે ચાયણીમાં આપણે ભાત ઉમેરી દઈશું. કડાઈમાં થોડું પાણી ઉમેરી અને ઠંડુ પાણી આપણે ભાત ઉપર ઉમેરી દઈશું જેથી ભાત એકદમ સરસ છૂટા તૈયાર થાય. હવે ભાત તૈયાર થઈ જાય ને એટલે તૈયાર થયેલા ભાત ઉપર આપણે 1 ચમચી ઘી ઉમેરી દઈશું. થોડું ઘી ઉમેરશો ને એટલે ભાત એટલા મસ્ત સ્વાદિષ્ટ તૈયાર થશે ને કે દાળ વગર તમે આ ભાત ખાઈ લેશો. અત્યારે આપણે ઘીને ભાત સાથે મિક્સ નથી કરવાનું, આમ જ ઉપર નાખી અને ભાતને રાખી દેવાના છે. અને આ ભાતને હમણાં ઢાંકવાની પણ ઉતાવળ નથી કરવાની. ઢાંકશો તો પણ તૈયાર થયેલા ભાત એકબીજા સાથે ચીપકી જશે. એકદમ છૂટા અને પરફેક્ટ ભાત જોતા હોય ને તો આ બધી ટિપ્સ તમે ધ્યાનમાં રાખજો. આપણા ભાત તૈયાર થઈ ગયા ત્યાં સુધીમાં દાળ પણ સરસ બફાઈ ગઈ. કુકરમાં 2 સીટી થઈ ગઈ હતી અને હવા રિલીઝ થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ કે 2 જ સીટીમાં દાળ એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે. હવે દાળ બાફવામાં જે આપણે તમાલપત્ર અને તજ લવિંગ ઉમેરેલા છે ને એ કાઢી લેશું. આ રીતે ખડા મસાલા તમે દાળ સાથે બાફવામાં ઉમેરશો ને એટલે તમને ખડા મસાલા બિલકુલ ગરમ નહીં લાગે અને ખડા મસાલાને એકદમ સરસ ફ્લેવર પણ આવી જશે. દાળ ક્રશ કરી લેશું. દાળ સરસ ક્રશ કરી લીધી છે અને તમે જુઓ કે ક્રશ કરતાં દાળ એકદમ મસ્ત એકરસ થઈ ગઈ છે. હવે દાળનો વઘાર કરી લઈએ. દાળનો વઘાર કરવા ગેસ પર કડાઈ મૂકેલી છે. કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને 25 થી 30 મેથી દાણા ઉમેરશું. વઘારમાં થોડી મેથી ઉમેરવાથી દાળનો સ્વાદ સરસ આવશે અને મેથીના અનેક ફાયદા પણ મળશે. દાળ કે શાકનો ગમે તેનો વઘાર કરો, રાઈ, મેથી કે જીરું જેનો ઉપયોગ કરતા હોય એ સરસ કકડી જાય ને પછી જ બીજી સામગ્રી ઉમેરવાની.
જો કાચું જીરું હશે અને તમે બાકીની સામગ્રી ઉમેરી દેશો ને તો શાકમાં કે દાળમાં તમને કાચા જીરુંનો વધારે ટેસ્ટ આવશે. હવે ત્રણેય સામગ્રી સરસ કકડી ગઈ પછી આપણે અડધી ચમચી હિંગ ઉમેરશું અને 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરશું. સાથે જ એક સૂકું લાલ મરચું ઉમેરશું અને એક લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દેશું. બધું જ સરસ કકડાવી લેશું. ફ્રેન્ડ્સ, દાળ ભાત તો આપણા ઘરમાં રેગ્યુલર બનતા જ હોય છે, પણ એક વખત તમે જો આ રીતે દાળ બનાવી લીધી ને તો આંગળા ચાટતા રહી જાવ ને એટલી સરસ આ દાળ તૈયાર થશે. લીલું મરચું સરસ કકડી ગયું છે તો હવે એક અડધા ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. ટમેટા પણ સરસ સાંતળી લેશું. ટમેટા થોડા સંતળાઈ જાય ને એટલે જે આપણે પલાળી રાખેલા સિંગદાણા છે ને એ ઉમેરી દઈશું. સિંગદાણા પણ સરસ સાંતળી લઈશું. હવે કડાઈમાં આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. હળદર આપણે દાળ બાફવામાં પણ ઉમેરેલી એટલે જાળવીને ઉમેરવાની. અડધી ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું અને આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. પાણી સાથે જ મસાલા સરસ ઉકાળી લેશું. તો અહીંયા કડાઈમાં ઉમેરેલી સામગ્રી સરસ ઉકળી ગઈ છે. આ રીતે બધું સરસ ઉકળી જાય ને એટલે આપણે ક્રશ કરી રાખેલી દાળ છે એ કડાઈમાં ઉમેરી દઈશું. અને જો ફ્રેન્ડ્સ તમારે એવું બનતું હોય કે દાળ બનાવ્યા પછી જ્યારે સર્વ કરો ને તો દાળ તળિયે બેસી જતી હોય છે, ઘણા લોકોને આવા પ્રોબ્લેમ થતા હોય છે, તો દાળ બાફવા સાથે તમારે એક નાનું અડધું બટાકું ઉમેરી દેવાનું. અડધું બટાકાના ટુકડા કરી અને તમે દાળ સાથે બાફી લેશો ને એટલે તમારી દાળ ક્યારેય તળિયે નહીં બેસે. હવે જે કુકરમાં આપણે દાળ બાફી અને ક્રશ કરેલી ને એમાં થોડી દાળ છે ને તો આપણે થોડું 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને એ દાળ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લેશું. દાળ હજી મને થોડી ઘાટી દેખાય છે તો થોડું પાણી ઉમેરી રહી છું. દાળ તમારા ઘરમાં જેવી ખવાતી હોય ને એ પ્રમાણે તમારે પાણીનું પ્રમાણ રાખવાનું. ઘાટી દાળ ખવાતી હોય તો પાણીનું પ્રમાણ ઓછું રાખવાનું. હવે જે આપણે ગુજરાતી ખાટી મીઠી દાળ બનાવીએ છીએ તો દાળ સાથે થોડો ગોળ ઉમેરી દઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ગોળ અત્યારે દાળ સાથે ઉમેરી દેશો ને એટલે સરસ ઓગળી જશે. હવે એની સાથે જ એક ટુકડો આદુ છીણીને ઉમેરી દેશું. આ ટાઈમે આદુ ઉમેરવાથી દાળમાં આદુની ફ્લેવર બહુ મસ્ત આવે છે. વઘારમાં આદુ ક્યારેય નહીં ઉમેરવાનું, ઉપરથી જ આ રીતે ઉમેરવાનું. દાળમાં જો તમે આંબલીનો ઉપયોગ કરતા હોય તો અત્યારે જ આંબલી ઉમેરી દેવાની, જેથી આંબલી દાળ સાથે સરસ મિક્સ થઈ જાય. દાળને 5 થી 7 મિનિટ સરસ ઉકળવા દેવાની. દાળ બનાવવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની. ધીમા ગેસે જેટલી દાળ ઉકળશે ને એટલી સ્વાદમાં મીઠી થશે. છેલ્લે દાળમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આપણે દાળ બાફવામાં પણ ઉમેરેલું એટલે જાળવીને ઉમેરવાનું. દાળમાં બધા મસાલા પરફેક્ટ કરી લ્યો ને પછી એક વખત દાળ ચાખી લેવાની. તમને અત્યારે કોઈ વસ્તુ ઓછી લાગતી હોય ને તો તમે ઉમેરી શકો છો. દાળ ઉકળવા મૂક્યાને 7 થી 8 મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જુઓ કે જેમ જેમ દાળ ઉકળતી જાય છે ને એમ ઘટ થતી જાય છે. ઠંડી થશે ને તો દાળ હજી વધારે ઘટ થશે. મને અત્યારે દાળ પરફેક્ટ લાગી રહી છે એટલે હું પાણી નથી ઉમેરી રહી, પણ તમારા ઘરમાં પાતળી દાળ ખવાતી હોય ને તો અત્યારે તમે થોડું પાણી ઉમેરી શકો છો. હવે અહીંયા દાળ પરફેક્ટ ઉકળી ગઈ છે તો છેલ્લે દાળમાં લીંબુ ઉમેરશું. લીંબુ દાળમાં છેલ્લે જ ઉમેરવાનું જેથી લીંબુનો એકદમ સરસ સ્વાદ આવે. જો તમે લીંબુ પહેલાં ઉમેરી દેશો ને તો લીંબુની થોડી કડવાશ દાળમાં આવી જશે. લીંબુનો રસ ગરમ થવાથી થોડો કડવો થઈ જતો હોય છે. તો ફ્રેન્ડ્સ, દાળ જોઈને જ મોઢામાં પાણી આવી જાય ને એટલી મસ્ત આ દાળ તૈયાર થઈ છે. તો ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણા દાળ અને ભાત તૈયાર થઈ ગયા છે અને દાળ જોઈ લો તમે ફ્રેન્ડ્સ કેટલી મસ્ત તૈયાર થઈ છે. એ જ રીતે ભાત પણ એક એક દાણો છૂટો તૈયાર થયેલો છે. દાળ ભાત સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, આવા મસ્ત છૂટા ભાત અને સાથે આવી ખાટી મીઠી અને તીખી ચટપટી દાળ મળી જાય ને તો તમે 32 ભાતના ભોજન પણ સાઈડમાં મૂકી દો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને સ્વાદ સાથે બનેલા
દાળ ભાતની રેસીપી કેવી લાગી? આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.